તમે આજે જે બધું અમને અલગ અલગ પ્રવૃત્તિથી અહીંયા બધું શીખવાડ્યું, તો અમે બી ઘરે અમને એ રીતે મહેનત કરાવી શકીએ. એ માટે ટીચર્સનું અને મધર્સનું બંનેનું સરખું થઈ જાય તો બાળકને જલ્દી સમજ પડી જાય અને એ આગળ વધી શકે. જય સચિવાય. મને આ વર્કશોપ અટેન્ડ કર્યા પછી એવું લાગી રહ્યું છે કે ટીચર્સની મહેનત તો 100% છે અને હશે જ, અને જોડે જોડે અમને પણ ગાઈડ કર્યા કે અમે બાળકોને આ દિશા સાથે જો ભણાવીશું તો એ 100% બધું જ કરશે.